विकास यात्रा ने निहाळी अने हवे माननीय मुख्यमंत्री श्रीमती आनंदीबेन पटेल आप साहेब ने अने उपस्थित आप तमाम महानुभावों ने विनंती करीशुं आप सौ मंच पर पधारशो आपनुं स्थान शोभावशो। मंच पर आमंत्रित करीए छीए आप साहेब ने माननीय मुख्यमंत्री श्रीमती आनंदीबेन पटेल साथे ज मंच पर पधारवा विनंती करीशुं माननीय मंत्री श्री वसुबेन त्रिवेदी माननीय मंत्री श्री नानुभाई वानाणी साहेब साथे ज मेयर श्रीमती अस्मिताबेन शिरोया महिला आयोगना अध्यक्ष श्री सुश्री लीलाबेन अंकोलिया साथे ज महिला आर्थिक विकास निगमना अध्यक्ष श्रीमती मीनाक्षीबेन पंड्या गुजरात राज्यना माननीय दंडक श्री अजयभाई चौकसी माननीय सांसद श्री सी आर पाटिल साहेब माननीय सांसद श्रीमती दर्शनाबेन जरदोष साथे ज अग्रसचिव श्री महिला अने बाळ विकास श्रीमती अनुराधा मल उपस्थित तमाम धारासभ्य आप सर्व ने पण विनंती करीशुं मंच पर आप आपनुं स्थान शोभावशो। अत्रे उपस्थित माननीय पोलीस कमिश्नर श्री आशीष भाटिया साहेब आपने पण विनंती करीशुं आदरणीय कलेक्टर साहेब आप श्री पण आपनुं स्थान लेशो अने म्युनिसिपल कमिश्नर श्री मिलिंद तोरवणे साहेब आप साहेब ने पण मंच पर आमंत्रित करीए छीए। साथे ज जिला विकास अधिकारी श्री के राजेश साहेब आपने पण मंच पर पधारवा माटे विनंती छे। आप सौ महानुभावों मंच पर अभिवादन स्वागत करीए छीए। सर्जनहारनो उत्कृष्ट सर्जन एटले नारी मनुस्मृतिथी लईने आज दिन सुधी नारीने नारायणी कहीने बिरदावामां आवी छे। तो वळी कोईके एवुं पण कह्युं के नारी एटले पगनी पानी, पण नारीने पगनी पानी कहेनारा कदाच ए भूली गया हशे કે જો પગની પાની જ ન હોય તો આખું શરીર ટટ્ટાર કેવી રીતે ઉભું રહે। ભારતીય સંસ્કૃતિમાં નારી શક્તિના ગૌરવના સંસ્કારની પરંપરા એક વિરાસત છે। ભારત સરકારના માનવ સંસાધન વિકાસ મંત્રાલય દ્વારા વર્ષ 1989માં નારી ઉત્થાન અને સ્ત્રી સશક્તિકરણ જેવા હેતુની સિદ્ધિ માટે 3 રાજ્યોમાં મહિલા સામખ્યનો આરંભ કરવામાં આવ્યો। હાલમાં ભારત દેશમાં 11 રાજ્યોમાં મહિલા સામખ્ય કાર્યરત છે। આ જ વર્ષે એટલે કે 1989માં गुजरात राज्य में राजकोट साबरकांठा और वडोदरा जिला में महिला सामख्या की शुरुआत थी। हाल में बनासकांठा सुरेन्द्रनगर पंचमहाल डांग दाहोद नर्मदा वलसाड़ पाटण और भावनगर में विविध मुद्दाओं ने केन्द्र में राखी कामगिरी थी रही है। उषाकाल सोनेरी तेजपूंज थी जाकड़बिंदु जेम गढ़ीभर माटे जळहारतो हीरो बनी जाए तेम आंतरसूज निष्ठा और परिश्रम थी सिंचायेलू कर्म तेजोमय बनी समाज पर पोतानो प्रभाव पाड़े। बिल्कुल एज रीते हाल में गुजरात 12 जिल्ला 77 तालुका में 4,550 गामों की 1,08,982 बहनों ने सांकड़ी कामगिरी थई रही छे, जेनी नोंध राज्यकक्षाए अने राष्ट्रकक्षाए पण लेवाई छे। अगतिशील गुजरात की प्रगति बे वर्षनी उजवणी अंतर्गत योजायेला आ महिला संमेलनों शुभारंभ करीशुं गणेश वंदनाथी। त्विषाबेन अने तेमना ग्रुपना आ कलाकारों ने गणेश वंदना माटे आमंत्रित करिए। जयमी पंचाल अंजलि पंचाल हेतवी भट्ट नेमी पटेल अने जीनल शाह
जय गणेश देवा अष्ट विनायक बहु सुखदेव।
पूज्यं गणाध्यक्षं उमापुत्रं विनायकं मंगलं परमं रूपं श्री गणेशं नमाम्यहं। गणेश वंदना करी अने हवे आदरणीय मुख्यमंत्री श्रीमती आनंदीबेन पटेल आप साहेब ने विनंती करीशुं आपना वरद हस्ते आप श्री दीप प्रज्वलन करी समारोह ने मांगल्य बक्षो। साथे ज तमाम महानुभावो आप सौने पण आमंत्रित करीए छीए दीप प्रगटीकरण माटे। मन दीपक बनी विश्व प्रेमना प्रकाश थी जगत ने अजवाळे, तन पुष्प थई कर्मनी मधु लहरों थी लहराई उठे, हृदय वीणा थई झणकी उठे, अने त्यारे ज सत्यम शिवम सुंदरम सार्थक थाय। दीप ज्योति एटले समग्र विश्वनु प्रकाशित चैतन्य जे ज्ञान साथे ग्रंथित होवाथी कोई पण त्यौहार के कार्यक्रम दीप ज्योति प्रगटावीने ज शुरू करवामां आवे छे। माननीय मुख्यमंत्री श्रीमती आनंदीबेन पटेल आप साहेब दीप प्रज्वलन कर साथे ज उपस्थित आप सौ तमाम महानुभावो दीप प्रज्वलन करी रहा छु, आप सौनो आ माटे खूब खूब धन्यवाद। नारी शक्ति नो आदर करी सुसंस्कृत अने तंदुरस्त समाज नी रचना मा नारी शक्ति नी अमूल्य भागीदारी ना महत्व ने समझीने तेनु गौरव वधारवानो आ अवसर छे। अवसरे उपस्थित सौनु शाब्दिक स्वागत करवा माटे विनंती करीशुं अग्र सचिव श्री महिला अने बाल विकास श्री अनुराधाबेन मल्ल आपशी। अत्रे विशाल संख्या में उपस्थित महिला समाख्यना तमाम जिल्लाना संघनी बहनों नारी अदालतना तमाम जिल्लाना तमाम 33 जिल्लाना कोऑर्डिनेटरो विशाल संख्या में हाजर रहेली संघनी बहनों अन्य बहनों मीडियाना मित्रों अत्रे हाजर जिल्ला कलेक्टर श्री म्युनिसिपल कमिश्नर श्री जिल्ला विकास अधिकारी श्री जिल्ला पंचायतना सभ्य श्रीओ तालुका पंचायतना सभ्य श्रीओ माननीय मेयर श्री माननीय चेयरपर्सन श्री महिला आयोग श्रीमती लीलाबेन अंकोलिया अन्य हाजर चेयरपर्सन श्रीओ वोर्ड निगमना सभ्यश्रीओ मान्य धारासभ्यश्रीओ मान्य संसद सभ्यश्रीओ अमारा विभागना मार्गदर्शक अने प्रहरी मान्य वसुबेन त्रिवेदी आपणा सहुना लाडीला अने बाल कल्याण माटे सतत चिंतित अने जेनी दोरवणी हेठळ आजे गुजरात पोषणमां 93% सिद्धि हासिल करी चूक्यु छे तेवा कर्मठ माननीय मुख्यमंत्री श्री श्रीमती आनंदीबेन पटेल आप सौनु
हूँ शब्दों द्वारा महिला ने बाल विकास विभाग वती थी स्वागत करूँ छू। अत्रे हाजर सहुने सक्षम नारी सक्षम समाज बनावाना आ यज्ञ में सहभागी थवा निमंत्री अने हूँ अन्य महानुभवों माटे स्टेज खाली करीने विरमू छूँ। नमस्कार। स्वागत प्रवचन माटे आपशीनो खूब खूब धन्यवाद। अत्रे उपस्थित माननीय मुख्यमंत्री श्रीमती आनंदीबेन पटेल आप साहेबनी उपस्थितिने वधावीशुं। आ माटे विनंती करीशुं माननीय कलेक्टर श्री श्री महेन्द्रभाई पटेल आपश्रीने। આપણે સૌ તાળીઓના નાદ સાથે આપણા લાડીલા એવા માનનીય મુખ્યમંત્રી શ્રી આનંદીબેન પટેલને વધાવીશું આજના આ મહિલા સંમેલનમાં। સાથે જ વિનંતી કરીશું અગ્ર સચિવ શ્રી મહિલા અને બાળ વિકાસ શ્રીમતી અનુરાધા મલ્લ આપશ્રીને, અને આ સાથે જ નારી અદાલતની જિલ્લા કોઓર્ડિનેટર બહેનો પણ આપશ્રીને વધાવશે। અત્યારે આપશ્રીનું સ્વાગત કરી રહ્યા છે શ્રી અનુરાધા મલ્લ, અને હવે આપણે સૌ આદરણીય મુખ્યમંત્રીશ્રીને વધાવીશું। સૌપ્રથમ મહિલા સામખ્ય નિયામક શ્રી અપેક્ષા ભટ્ટ આપશ્રીને વિનંતી કરીશું, આપના વરદ હસ્તે આપ તેઓશ્રીનું અભિવાદન સ્વાગત કરશો। ત્યારબાદ નારી અદાલત જિલ્લા કોઓર્ડિનેટર, વિવિધ જિલ્લાઓમાંથી બહેનો અહીંયા ઉપસ્થિત થઈ છે તે તમામ આદરણીય મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેન પટેલને આજના અવસરે વધાવશે, આ ફળની ટોકરી તેઓને સુપ્રત કરશે। અમદાવાદ જિલ્લાના નારી અદાલતના કોઓર્ડિનેટર શ્રી, ત્યારબાદ આવશે બનાસકાંઠા જિલ્લાના આ બહેન, પાટણ જિલ્લો, મહેસાણા જિલ્લો, સાબરકાંઠા જિલ્લો, ગાંધીનગર, સાથે જ અરવલ્લીના નારી અદાલત જિલ્લાના કોઓર્ડિનેટર શ્રી, તદુપરાંત સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, આણંદ, ખેડા, પંચમહાલ, મહીસાગર, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારિકા, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, રાજકોટ, મોરબી, ભુજ અને જામનગર, આ તમામ જિલ્લાઓની નારી અદાલતની કોઓર્ડિનેટર બહેનોએ આપ સાહેબનું અભિવાદન કર્યું અને કરી પણ રહ્યા છે। સાથે જ મહિલા સામખ્યના મહિલા સંઘની બહેનોને પણ વિનંતી કરીશું આપ સાહેબનું સ્વાગત કરવા માટે। મહિલા સામખ્યની પણ અલગ અલગ જિલ્લાઓમાંથી બહેનો અહીંયા પધારી છે આજના આ અવસરે, આજના આ મહિલા સંમેલનમાં, જેમાં પંચમહાલ જિલ્લો, બનાસકાંઠા જિલ્લો, પાટણ જિલ્લો, સાબરકાંઠા જિલ્લો, રાજકોટ, ડાંગ, દાહોદ, ભાવનગર, વલસાડ, નર્મદા, સુરેન્દ્રનગર અને વડોદરા, આદરણીય મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેન પટેલ આપ સાહેબ જ્યારે અહીંયા ઉપસ્થિત છો ત્યારે અમારા સૌની લાગણી એવી છે આપશ્રીના સન્માનમાં કે ચમક સૂરજ કે નહીં આપકે કિરદાર કી હૈ, ખબર યા આસમાં કે અખબાર કી હૈ, આપ ચલે તો આપકે સંગ કારવા ચલે, બાત ગુરૂર કી નહીં એતબાર કી હૈ। આપ સાહેબને વધાવ્યા ઉપસ્થિત મહિલા સામખ્યની આ તમામ બહેનો જેઓ વિવિધ જિલ્લામાંથી આજના અવસરે અહીંયા પધારી છે તેઓ શ્રી આપ સાહેબને આજના અવસરે વધાવી રહ્યા છે। આપશ્રીને અપાઈ રહેલા આ ઉપહારમાં તેઓ પોતાની લાગણીઓને વણીને આપને સુપ્રત કરી રહ્યા છે।
संवेदनशील मुख्यमंत्री श्रीमती आनंदीबेन पटेले शुभेच्छाना प्रतीक ने पण विकास साथे जोड़ी दीधुं छे। आ माटे तेओनो शुभ आशय छे आंगणवाड़ी ना बाळकों ने पौष्टिक आहार उपलब्ध करावानो। आंगणवाड़ी नी बहनों ने हवे विनंती करीशुं। आ स्वागत बाद आप सब आदरणीय मुख्यमंत्री ना वरद हस्ते फळों नी टोकरी मेळवी लेशो। नारी अदालत अने महिला सामर्थ्य साथे जोड़ायेली आ सन्नारीओए आप साहेब ने आजना आ अवसरे आ उपहार अर्पण करीने आवकार्या छे। अने हवे आंगणवाड़ी बहनों आपने विनंती करीशुं आ फळोनी टोकरी मेळवी लेवा माटे। फूल नहीं पण फळनो विचार आप श्री अपनाव्यो छे। आपे कुपोषणे राजवटो आपवा माटे राज्यव्यापी अभियान हाथ धर्यु छे। स्वस्थ सुखी अने समृद्ध जीवन की स्वप्न सिद्धि की दिशा में मंगलाचरण एटले कुपोषण नाबूदी आप साहेबे आ अभियान हाथ धर्यु छे त्यारे अमे सौ पण आ अभियान ने सहयोग आपी रह्या छे अनुसरी रह्या छे। उपस्थित महानुभावो आप सौ पण आपना वरद हस्ते आंगणवाड़ी आ बहनों ने फळोनी आ टोकरी आंगणवाड़ी बाळकों माटे अर्पण करी रह्या छो। जाहिर समारोहों में महानुभावों स्वागत पौष्टिक खाद्य सामग्री थी करवामां आवे छे। आ खाद्य सामग्री आंगणवाड़ी बाळकों ने पहुंचाड़वामां आवे छे जेथी तेओमानो कुपोषण दूर थाय पौष्टिक आहार तेओने उपलब्ध थाय। माननीय मुख्यमंत्री श्रीमती आनंदीबेन पटेल ना आ अभियान ने आ झुंबेश ने आपणे सौ एकवार ताळियोथी वधावी लईशुं अने त्यारबाद आपणे सौ समारोहमां आगळ वधीशुं। आप साहेब नो खूब खूब धन्यवाद माननीय मुख्यमंत्री श्रीमती आनंदीबेन पटेल। अने हवे प्रासंगिक उद्बोधन माटे आमंत्रित करीशुं माननीय मंत्री श्रीमती वसुबेन त्रिवेदी आपशी ने। राज्यकक्षाना मंत्री श्री महिला अने बाळ कल्याण उच्च अने टेक्निकल शिक्षण आप साहेब ने विनंती आपना उद्बोधन माटे। नारी अदालत महिला सामर्थ्य आ बने आयोजन थी योजायेलो आजनो कार्यक्रम नारी अदालत अने महिला ने बाळ कल्याण विभाग अने माननीय मुख्यमंत्री श्री नु मार्गदर्शन योजायेला आ कार्यक्रम में मंच पर उपस्थित जेमनी राज्यना विकास माटेनी कर्मठतानी भूमिका रही छे मारू गुजरात स्वर्णिम गुजरात बने अने मारा गुजरात ना सौ गुजरातीओ ना स्वप्ना ने हूँ साकार करूँ मारी बहनों ना माध्यम थी करूँ। समाज नी धुराए स्त्री छे आपणा परिवारों ने संभाळनारी पण स्त्री छे। स्त्री नु सन्मान अने आत्मसन्मान खड़ू करवा माटे जेमने अथाग प्रयत्न कर्यो छे एवा आपणा राज्यना एक सक्षम वहीवट करता एवा माननीय मुख्यमंत्री श्रीमती आनंदीबेन पटेल मारा विधानसभाना साथी मंत्री आदरणीय श्री नानुभाई वानाणी अपना एमपी भाई श्री सी आर भाई पाटिल बेन श्री दर्शनाबेन महिला आयोगना चेरमेन बेन श्री लीलाबेन आर्थिक विकास निगमना चेरमेन बेन श्री मीनाक्षीबेन मारा विधानसभाना सौ साथी धारासभ्यश्रीओ भाई हर्षभाई अने लोकसभाना सौ सदस्यश्रीओ कलेक्टरश्री कमिश्नरश्री डीडीओश्री सरकारी कर्मयोगीओ अने मंच पर उपस्थित सौ महानुभावो सूरत महानगरना बेन श्री मेयर बेन श्री अस्मिताबेन खूब मोटी संख्या में उपस्थित समग्र जिल्लामांथी महिला सामर्थ्य अने नारी अदालतों संभाळती अने आमंत्रित बहनों एम लागे छे के माननीय मुख्यमंत्री श्रीनु एक सपनू अने सपना ने साकार करवा माटे समग्र राज्यनी अंदर इनोवेटिव कार्यक्रमों करीने समग्र गुजरातनी मानसिकताओनू वलोणू करीने एक समृद्ध गुजरात मानसिक रीते बनावानू अने एना माटे वहीवटमां शुं करवू
एना माटेना प्रयत्नों करता करता आज एक नवो कार्यक्रम अपनी समक्ष आव्यो। मित्रों 22मी तारीखे अपना राज्यना माननीय मुख्यमंत्री श्रीमती आनंदीबेन ने मुख्यमंत्री बन्याने 2 वर्ष पूरा थया अने जराक 2 वर्षना शुरुआतमां जारे एमने शपथ लीधा हता ए दृश्योने याद करिए। कोईने मुख्यमंत्री बनवानुं होय त्यारे केटला हरख होय, परंतु आ राज्यनी एक गामडामां रहेती बहेन, अनेक परिश्रमो करीने शिक्षण प्राप्त करीने शिक्षित बहन, भारतीय जनता पार्टीना विचारधाराने संपूर्ण पदे स्वीकारीने समाज जीवनमां राजकारणमां पथदर्शक थनारी बहन आ राज्यनी मुख्यमंत्री बने एनो हर्ष समग्र गुजरातनी नारी अने भाईओने हतो। परंतु ज्यारे एमणे शपथ लीधा त्यारे एक आँखमां आँसु पण हतुं, अने ए आँसु एटला माटे हतुं કે એક ગ્રામ્ય કન્યા એ સીએમ બને, મુખ્યમંત્રી બને, અને એના માટેનો ભાવ પ્રગટ ભારતીય જનતા પાર્ટી માટે કરે। મને લાગે છે કે રાજકારણમાં મારા જેવા કામ કરતા અનેકો અનેકના જીવનને માર્ગદર્શન પૂરું કાઢનાર બન્યો છે। 22મી તારીખે એમને વર્ષ પૂરું થવાનું હતું, મનમાં કંઈક કેટલું વિચાર્યું હશે, પણ 2 વર્ષના ગાળામાં શું કર્યું અને શું કરવાનું છે। માનનીય વડાપ્રધાનનું સપનું હતું ગ્રામ ઉદયથી ભારત ઉદય, ગામડાઓના ઉદય તરફ, પંચાયતી રાજ્યોના વહીવટ તરફ કોઈએ કોઈ દ્રષ્ટિકોણ કર્યો ન હતો। અને એટલે જ 22મી તારીખે જ્યારે એમને વર્ષ પૂરું થયું, સમગ્ર રાજ્યના તલાટીઓને બોલાવીને, સરપંચોને બોલાવીને ગ્રામ ઉદય માટે શું કરવું જોઈએ અને એમાં સમગ્ર રાજ્યના લોકોના વિચારને કઈ રીતે જોડીને એક સ્માર્ટ વિલેજ બનાવવું એનું સુંદર મજાનું માર્ગદર્શન ગઈકાલે આપીને માનનીય મુખ્યમંત્રીશ્રી એક નવો વિષય લઈને આપણી સમક્ષ આવ્યા છે। મિત્રો આ રાજ્યમાં પહેલી વખત મહિલાને બાળ કલ્યાણ વિભાગ જુદો પડ્યો, કોઈ ઓળખતું ન હતું। વર્ષો સુધી આ વિભાગ તો હતો, પ્રજાને ખબર નહોતી કે આંગણવાડી શું કે મહિલા બાળ કલ્યાણ વિભાગ શું। પણ સમગ્ર રાજ્યની મહિલાઓને સાકાર કરવા માટે માનનીય મુખ્યમંત્રીશ્રીએ, ત્યારે તો આપણા મંત્રી હતા આનંદીબેન, એમણે આ વિભાગ જુદો કર્યો અને જે કંઈ કર્યું એમાંનું સર્વશ્રેષ્ઠ કર્યું એનું સુંદર મજાનું નિદર્શન આપણે સૌએ આજે જોયું છે। મિત્રો મને આશા છે તમને ગમ્યું હશે। આ તો 2 પીડાઓ હતી, એક પોઝિટિવ પીડા હતી, એમાં એક સમજણની ઊંચાઈ હતી, નારીની સમજણની ઊંચાઈ આપણી સમક્ષ આવી, અને બીજું હતું પુરુષ પ્રધાન સમાજની માનસિકતાથી પીડાતી બહેનોની વ્યથા। બહેનો ઘર ઘરના વિષયો હશે, ગામ ગામના વિષયો હશે, આપણા સમાજના વિષયો હશે। કોર્ટ કચેરીમાં જાઉં ત્યારે કરોડો લાખો રૂપિયા, અને બેને બહુ સાચી વાત કરી કે આપણે દેવાદાર થઈ એ પ્રકારની પરિસ્થિતિમાંથી મારી નારી અદાલતની બહેનો કઈ રીતે માર્ગ કાઢે। અને એટલા માટે માનનીય મુખ્યમંત્રીશ્રીએ નારી અદાલતો 184 અદાલતો કરવાનું સૂચન મહિલા આયોગના ચેરમેન લીલાબેને કર્યું, માર્ગદર્શન પણ કર્યું નારી અદાલતો કઈ રીતે કામ કરે। મહિલા સમક્ષની બહેનોએ સમગ્ર રાજ્યની અંદર એક નેટવર્ક એમના જ માર્ગદર્શનમાં ઊભું કર્યું। આજે જે પ્રયત્ન થયો છે મને કહેતા ખૂબ ખુશી થાય છે કે મહારાષ્ટ્રથી ગુજરાત જુદું પડ્યું। અહીંયા બેઠેલા સૌ મારા ભાઈઓ પણ રાજકીય પરિપ્રેક્ષ્યમાં કામ કરતા સૌ લોકો આવા વિષયને લઈને કોઈ સરકારે આવડો મોટો કાર્યક્રમ કર્યો હોય દેશમાં પહેલી વખત મિત્રો બન્યું છે, દેશમાં પહેલી વખત બન્યું છે। હું મારી અહીંયા સમગ્ર બહેનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, બહેનો ખૂબ ખૂબ અભિનંદન આપું છું। એક સપનું અને સપનાને સાકાર કરવા માટેની કર્મઠતા ક્યારે આવે। ગામડામાં રહેતા એક સીએમ જ્યારે સીએમ બને ને, પાર્ટીના સંગઠનમાં પણ કામ કર્યું હોય ત્યારે સમાજની સંવેદનાઓ સામે હોય છે, અને એટલા માટે તો ગુજરાત રાજ્ય શિખરોના ઊંચાઈ પર પહોંચી ગયું છે। મિત્રો ક્યારેક એવું લાગે છે, ક્યારેક એવું લાગે છે કે ગુજરાતની ઊંચાઈ અને ગુજરાતની ગરિમાને વિશ્વના નકશા ઉપર તો આપણે મૂકી દીધું છે, પણ સાચા અર્થમાં
आ विकास गतिशील गुजरात बनाव्यु छे। गतिशील गुजरात ना प्रणेता तरीके माननीय मुख्यमंत्री श्री नी ओळख उभी थई छे, पण आ गतिशीलता क्या क्या छे? उद्योग में छे, शिक्षण में छे, आरोग्य में छे, कृषि विषय में छे। समाज ने शू, समाज ने एनाथी शू मळ्यु? अने समाजे जे प्राप्त करवानुं छे ने प्राप्त कर्युं छे, आ विषय ने जनता सुधी पहोंचाडवा माटेनो प्रयत्न माननीय मुख्यमंत्री श्रीए कर्यो छे। मित्रों, मारा राज्यनो सर्वांगी विकास, अने आ सर्वांगी विकासनी अंदर ने बाळको पण छूटे। मित्रों, नारी अदालत विषे जो वात करूं ने तो घणी बधी वात करी शकाय। आ राज्यनी अंदर नारी अदालत में नाना मोटा तमे जोया एवा 12,000 प्रश्नों आव्या था, अने मारी आ बहेनोए 10,000 प्रश्नों नुं समाधान कर्युं छे। अने आवा केसो के जे केसोथी परिवारो छूटा पड़ी जाता था, दीकरो के दीकरी छूटा छेड़ा घरे लईने आवे ने त्यारे मां बापनी व्यथा शुं हशे, अहींया बैठेला घणा बधाने एनो अनुभव हशे। मित्रो, राज्यनी अंदर 16,000 जेटला आवा प्रश्नो नारी अदालत सामे आव्या जे तमे अहींया जोया छे। मित्रो, अने एमांथी 14,000 केसोनुं समाधान क्यांक छूटा छेड़ा, क्यांक भेगा करवानुं, अने समाज जीवनमां घरोना दीवा प्रगटावानुं काम आ माध्यमथी थयुं छे। मित्रो, एनाथी जराक ऊपर उठीने वात करूं तो आ राज्यनी अंदर आपणे बधा ज ने विश्वना देशोनी गेलचा छे। आपणा बाळको अमेरिकामां जईने स्थायी थाय एना माटे आपणे सर्वस्व न्योछावर करी देता होईए छीए, परंतु एनआरआई बहेनो ज्यारे आवीने बहेनने मळे छे, सर्वस्व मां बापे अमेरिका जवानी गेलछामां आपी दीधुं होय छे, लग्न करीने जतो रहे ने पछी एने तेड़ावे नहीं, अने कां तो लग्न करीने विदेश में लई जाय, मारकूट करीने काढ़ी मूके विदेश की धरती पर, मारी बहनों शुं करे? आ भाव थी आखाय राज्यनी अंदर, आखाय देशनी अंदर गुजरातना वडोदरा थी आ काम शुरू करवानुं नक्की माननीय मुख्यमंत्री श्रीमती आनंदीबेने कर्युं। मने बराबर याद छे आवा एनआरआई लोकोने सांभळ्या अने एमांथी एक योजना साकार बनी। मित्रों, संवेदना सभर सरकार कोने कहेवाय? आ संवेदना छे। मित्रों, लोक संवाद सेतुना कार्यक्रम में एक अपंग आवीने एम कहे के बेन हूँ अपंग छू, मारी अपंगताना कार्ड ने रिन्यूअल करावा दर 3 वर्षे जवू पड़े, अने तरत ज फोन उपड़े, फोन नी घंटड़ी वागे गांधीनगर में, अने आ वेदना ने वहीवट में लावा माटेनो प्रयत्न इमीडिएट थाय। मारा राज्यना अपंग लोकोए कार्ड नु रिन्यूअल एक वार कार्ड मळी जाय पछी क्यारे पण नहीं करावानुं, आ निर्णय एक स्थळ पर मां बैठी होय ने त्यारे थई शके छे। मित्रो, मानी मानी संवेदना, मानी प्रेरणा। मित्रो, अने एटलुं नहीं, एटलुं नहीं मित्रो, एक कार्ड मळ्या पछीथी अपंग सारो पण थई जाय, मेडिकल टेक्नोलॉजी वधी छे आपणे त्यां, अने एने कारणे माणस सारो थाय तो पण ए कार्ड नो लाभ एने मळतो रहे, देशना वहीवट में आपणे क्यांय आवुं जोयुं नथी। मित्रो, अने जरा काले माननीय मुख्यमंत्री श्रीए एक कार्यक्रम जोयो हशे ने एनी वात करूं, कदाच एमना मोढे नहीं के आपणा देशना वडाप्रधान नरेन्द्र भाई मोदीए मननी वात करी, अने मननी वात करी त्यारे गुजरात माटेना एमना जे शब्दो हता आपणा सौने गौरव अपावनारा हता। गौरवशाळी गुजरातीओ छीए ने, आवा गौरवने आपणे वधावता पण शीखवू जोईए। मित्रो, माननीय वडाप्रधाने कह्युं, नरेन्द्रभाई मोदीजीए कह्युं के समग्र देशनी अंदर, समग्र देशनी अंदर गुजराते जे ऊंचाईओ सर करी छे एमांनी एक एटले राज्यनुं ड्रीप इरिगेशन, देशमां सौथी वधु ड्रीप इरिगेशन करनार आ गुजरात राज्य छे। मित्रो, अने बीजी वात एमणे करी, आपणे सौ जाणीए छीए के राज्यनी अंदर कुदरते निर्मेली परिस्थिति ने कारण अपने पानी नी अछत छे, तारे अछत मा पण सुचारू रूपे केवो वहीवट कराय आ राज्य ने पानी नी अछत नी खबर नथी पड़वा दीधी, अने आना माटे नो वहीवट, वहीवट नी क्षमता ने देशना वडाप्रधाने सौ देशना वासीओनी सामे मूक्यो, तारे गुजराती तरीके आपणो हयो गदगद थाय। मित्रो, अने आवा तो अनेक प्रश्नो उद्योगना संदर्भनी अंदर इंडिया टुडे ना सर्वे मा गुजरात नंबर 1 होय, अनेक विषयों नी अंदर नंबर 1 होय,
मित्रों अपने नंबर वन बनावानी वात माननीय मुख्यमंत्री भले करे परंतु अहीं बैठेला आपणे पण गुजरातना सर्वांगी विकास माटे नंबर वन बनवू पड़शे। मित्रों एना माटेना कटिबद्धता साथे आपणे काम करवू पड़शे। महिला मुख्यमंत्री खरा पण वहीवटमां पाक्का मुख्यमंत्री खरा पण संवेदनाना सारथी। मने हमेशा याद रहेशे एवा पुस्तकने आप सौ वांचो एवी मारी विनंती छे। मित्रों અને સમગ્ર જીવનની યાત્રા દરમિયાન ભોગવેલી પીડાઓમાંથી એ પીડાઓ જ્યારે વહીવટમાં સાકાર થાય છે ને ત્યારે સમગ્રતઃ રાજ્યનો વિકાસ થાય છે મિત્રો। અને એ સંવેદનાનો અનુભવ આપણે બધાને થાય છે, માત્ર પરિસ્થિતિ એટલી છે કે આપણે બોલતા નથી। મિત્રો શું નથી કર્યું ગુજરાતે, દેશના વડાપ્રધાને આ રાજ્યની ગાદી સંભાળી, એ ગાદીના પછીથી ગાદીપતિએ સંભાળવું બહુ અઘરું હતું, એક ચેલેન્જ હતી સામે, પરંતુ એ ચેલેન્જ ને ઉપાડીને સ્વર્ણિમ ગુજરાતના પાયા નાખ્યા હતા ને, તો એ સ્વર્ણિમ ગુજરાતના પાયાને મજબૂત કરીને ઇમારત ચણવાનું કામ આ રાજ્યની સરકાર માનની મુખ્યમંત્રીના માર્ગદર્શનમાં કર્યું છે। મિત્રો આ નાની સુની ઘટના નથી, અને આવી તો અનેક ઘટનાઓ। જરા કુપોષણની વાત કરી લઉં, લક્ષ્ય આધારિત આ સરકાર, લક્ષ્યને સાથે લઈને ચાલનારી એમની વિચારધારા, મંત્રી હતા કોઈના ઘરે ગયા, ઘરે ગરીબનું ઘર હોય, પતિ ગુજરી ગયો હોય, નાના બાળકો ચણા મમરા ખાતા હોય, આવતીકાલે શું ખાશે એની ચિંતા એના માથા ઉપર સવાર હોય, અને ત્યારે સરકાર શું કરી શકે? બે આશ્વાસનના શબ્દો બોલીને કેમ છો કહીને પાછા આવે એ આ સરકાર નથી મિત્રો, આ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા પણ નથી। અને એટલા માટે વિધવાઓને સહાયની યોજના, એના બે બાળકો મોટા થાય ત્યાં સુધી સરકાર તરફથી પુરસ્કાર, અને એને તાલીમ આપીને એ પોતે પગભર કઈ રીતે થાય, કૌશલ્ય વર્ધન કેન્દ્રો, આઈટીઆઈ। મને કહેવા દો કે જ્યારે શિક્ષણ મંત્રી હતા આ રાજ્યને બે મહિલા આઈટીઆઈ આપી હતી, એક સુરતમાં અને બીજી જામનગરમાં। મિત્રો મહિલા આઈટીઆઈના મારફતથી મહિલાઓનું સ્કિલ ડેવલપમેન્ટ થાય, એને જોબ ઓપોર્ચ્યુનિટી મળે, આર્થિક રીતે પગભર થાય। મિત્રો સક્ષમ નારી સક્ષમ ભારત, આપણે ગુજરાતને દિવ્ય ગુજરાત બનાવવું છે, તેજોમય ગુજરાત બનાવવું છે। આ ગુજરાતની દિવ્યતા અને તેજને સમગ્ર દેશ અને વિશ્વના નકશા ઉપર લાવવા માટેની મથામણ, અનેકો અનેક લક્ષ્ય કરીને આપણું રાજ્ય ચાલી રહ્યું છે, માનની મુખ્યમંત્રી ચાલી રહ્યા છે। ત્યારે ચાલો આજે જે કાર્યક્રમ જોયો છે એનાથી તમારા હૃદયમાં પણ કંઈક વેદના થઈ હશે, અને આ વેદનાઓને વાચા આપવાનું કામ જ્યારે કરી રહ્યા છે ત્યારે મિત્રો ચાલો સાથે મળીને આપણે સૌ ગુજરાતની ભવ્યતાને દિવ્યતાને વધારવા માટે ગુજરાતના પાક્કા સારથી બનીને સુરતથી આ શરૂઆત કરીએ। મિત્રો આપ સૌ વતી માનની મુખ્યમંત્રીશ્રીને હું હૃદયપૂર્વકના અભિનંદન આપીને મારી વાત પૂરી કરીશ કે દેશને દિશા બતાવવાનો આ કાર્યક્રમ થયો છે અહીંયા, અને આ દિશાની આ યાત્રા અવિરત ચાલુ રહે, અને આપણે સૌ આવા પ્રશ્નોમાંથી પણ મુક્ત થઈ જઈએ, ગરીબીથી મુક્ત થાય, આપણું રાજ્ય શિક્ષિત બને, આપણું રાજ્ય કલ્યાણકારી બને, સર્વાંગી વિકાસ કરનારું રાજ્ય બને, ત્યારે આવું સમાધાન સમસ્યાઓ ન રહે, સમસ્યા સમાધાનના રસ્તાઓને વધાવીને સમસ્યા વગરનું ગુજરાત રહે એ માટે આપણે સૌ આગળ વધીએ। અહીંયા જે પૂરક પોષણ માટેની એમની જ વિચારધારા, મુખ્યમંત્રી બન્યાને કહું કે 1000-2000 ફૂલો મારે નથી જોઈતા, ફળો આપો, કઠોળ આપો। આજે સુરતના મારા બહેનોએ 200 કિલો જેટલું મગ, મઠન અને ચણા અહીંયા આપ્યા છે, હું એમનો પણ આભાર માનું છું, અભિનંદન આપું છું, અને કહેતા ખુશી થાય અમને વારસામાં કુપોષણ મળ્યું હતું, અમને વારસામાં ગુજરાત મળ્યું ને, ત્યારે 49% કુપોષિત બાળકો હતા, અને કુપોષિત બાળકોમાંથી મુક્તિ મેળવવા માટે અનેકોવિધ કાર્યક્રમો કરીને, અનેક યોજનાઓ કરીને, આદિવાસી વનવાસી ક્ષેત્રના બાળકોની ચિંતા કરીને આજે ગુજરાતમાં 6.33% કુપોષણ રહ્યું છે, અને એના યશના ભાગીદાર હોય તો માનની મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેન છે। મિત્રો કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી, કમિશનરશ્રી અને સર્વ કર્મયોગીઓ, મહિલા સામખ્યની બેન અપેક્ષાબેન, એમની આખી ટીમ અને નારી અદાલતની મારી સૌ બહેનોને
खूब खूब अभिनंदन साथे आप सौनो आभार जय जय गरवी गुजरात दिशा एज गति तेज चौक्स बनशे आपना लागणी सभर उद्बोधन माटे आपशीनो खूब खूब धन्यवाद माननीय मंत्री श्रीमती बसुबेन त्रिवेदी अने हवे आमंत्रित करीशुं माननीय मुख्यमंत्री श्रीमती आनंदीबेन पटेल साहेब आपशीने आपना वक्तव्य माटे भारत माता के बे हाथ ऊंचा करो छे ने बे हाथ मुठी वाळो अने पछी भारत माता नी जय बोलिए भारत माता के भारत माता के भारत माता के महिला सामख्य द्वारा आयोजित आ महासम्मेलन में आपने सबने मार्गदर्शन आपवा माटे उपस्थित राज्यना महिला बाल कल्याण मंत्री अने उच्च शिक्षण मंत्री बेन श्री वसुबेन त्रिवेदी आज विस्तारना धारासभ्य अने राज्यना शिक्षण मंत्री भाई श्री नानुभाई वानाणी दंडक श्री अजयभाई चौकसी मेयर बेन श्री अस्मिताबेन महिला आयोगना अध्यक्षा बेन श्री लीलाबेन आर्थिक विकास निगमना अध्यक्षा बेन मीनाबेन पंड्या आपणा बन्ने सांसद श्रीओ बेन दर्शनाबेन जरदोश अने सी आर पाटिल सूरत शहरना भारतीय जनता पार्टीना अध्यक्ष भाई श्री नीतिनभाई भजियावाला आपड़ा बधाज धारासभ्यश्रीओ श्री नरोत्तम भाई श्री रणजीत भाई श्री पूर्णेश भाई श्री संगीताबेन जनकभाई मुकेशभाई मोहनभाई ईश्वरभाई प्रफुल्लभाई हर्षभाई अने जंखनाबेन मंच पर उपस्थित सौ अधिकारीश्रीओ सूरत शहरना सौ काउंसिलर भाई बहनों अने पूरा गुजरातना दूर दूर ना विस्तारों माथी आवेली मारी मातृशक्ति बहनों अने कोऑर्डिनेटर बहनों मातृशक्ति ने प्रणाम वड़ी खबर पड़ी बहनों जारे आ कार्यक्रम नो आयोजन थयु आयोजन केवी रीते आखु कर्यु छे एना माटे नी मारी ऑफिस में एक मीटिंग थई हती अने मने थोड़ी ए चिंता हती के दूर दूर थी सवारे दस वाग्या पहला बहनों केवी रीते आवशे अने त्यारे मने शू नाम बेननु अपेक्षा त्यारे बेन अपेक्षाए मने संपूर्ण आयोजन केवी रीते थयु छे एनी विगते वात करी क्यां भोजन लेशे क्यां आराम करशे क्यां रोकाशे कई गाड़ी में आवशे गाड़ी क्यांथी उपड़शे वेला केटला वागे पहोंचशे आवो झीणी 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 बाबतोनी વાત મારી સમક્ષ કરી એમણે અને એટલે હું ચિંતા મુક્ત થઈ ગઈ કે અમારી બહેનો શાંતિથી સવારના પોરમાં સુરત શહેરની અંદર જરૂર પહોંચશે બહેનો મને યાદ છે કે આવી પહેલી એક મીટિંગ સુરતની સોરી રાજકોટની અંદર કરી હતી જ્યારે મહિલા સામર્થ્ય અને નારી અદાલતની આપણે શરૂઆત કરી હતી રાજકોટના એક હોલની અંદર 1500 જેટલી બહેનો ગુજરાત ભરની ઉપસ્થિત થઈ હતી અને 2-3 કલાક સુધી તમારી વાતો મેં ત્યાં સાંભળી હતી
क्या प्रकार की कामगिरी करी रहा छो अने क्या प्रकार की कामगिरी करवी जोईए आनी घणी बधी चर्चाओ मारी उपस्थिति में आप सौए करी हती। त्यार पछी आप पहली बार एटले आम कहीए तो बीजी बार आप सौने मळवानुं थयुं छे मित्रो, अने आटली विपुल संख्या नी अंदर मारी ग्राम्य नी अंदर काम करती बहनों ने जयारे हुं मळी छुं त्यारे हुं अत्यंत खुशी व्यक्त करू छुं बहने। जो गुजरात नी नारी शक्ति मातृशक्ति धारे तो शुं न करी शके, बलबलाना होजा गगड़ावी नाखे। अहीं बे नारी अदालतोनी चर्चा आपणी समक्ष करी, मैं कह्युं हतुं के एक बहेनो कई रीते कामगिरी करे छे नारी अदालतमां, ए जरा आपणे एक डेमोन्स्ट्रेशन करवुं जोईए। अने जे रीते अहीं कामगिरी अने एनी तैयारी अने रेकॉर्डिंग ए बधुं बहु ज ओछा समयनी अंदर तमे बधाए कर्युं, अने एटला माटे हुं आ बधी तैयारी जेमना थकी थई जेमना द्वारा थई ए बधाने हुं खूब खूब अभिनंदन आपुं छुं बहेने। કહેવાનું તો બહેનો ઘણું બધું છે, કરવાનું પણ ઘણું બધું છે, સમજવાનું પણ ઘણું બધું છે, અને એ દિશાની અંદર ગુજરાતની 3 કરોડ માતાઓ અગ્રેસર બની છે બહેનો। એક બાજુએ જિલ્લા પંચાયત તાલુકા પંચાયત અને મહાનગરોની અંદર 50% મહિલાઓ, અને એ મહિલાઓની ભાગીદારી દ્વારા કામો વિકાસના આપણા માધ્યમથી થઈ રહ્યા છે। બીજી બાજુએ મહિલા સુરક્ષા સમિતિઓ છે, છેક ગામડા સુધી આ સમિતિઓ આપણે બનાવી છે, ક્યાં ક્યાંક તમે પણ એની અંદર સામેલ થયા હશો। મહિલાઓની સુરક્ષાની બાબતમાં ગુજરાત શું કામ કરી રહ્યું છે, અને કોઈ એવા સંજોગો ઊભા થાય તો મહિલાઓ ગામ સુધી પહોંચે છે અને એને મદદ કરવા માટેનો પૂરો પ્રયાસ કરે છે, ને દરેક શહેરમાં દરેક ગામમાં આજે મહિલા સુરક્ષા સમિતિઓનું કામ ગઠનનું કામ આપણે પૂર્ણ કરી દીધું છે। એ ઉપરાંત મહિલા સામખ્ય, લગભગ 1 લાખ કરતા વધારે બહેનો આ મહિલા સામખ્યની વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ કરી રહી છે, અને એમાં કેટલા તમે સક્રિય છો, બહેનોના આવેલા પ્રશ્નો એને સાંભળવા, અને કોઈ પણ પ્રશ્ન એક વાર સાંભળવાથી ન પતે, ન વારંવાર એના કુટુંબ સાથે બેસવું પડે, વારંવાર બંનેને સમજાવવાની કોશિશ કરવી પડે, ગામડામાં જવું પડે, સમાજના આગેવાનોને ભેગા કરવા પડે, અને ક્યાંક જરૂર પડે તો પોલીસનો પણ આશરો લેવો પડે, અને ત્યારે જઈને આ પ્રશ્નોનો નિકાલ આવતો હોય છે। અને આવું અઘરું કામ એવી બહેનો કે જેમણે લો શીખ્યા જ નથી, એવું કાયદા કાનૂનનો કોઈ અભ્યાસ નથી કર્યો બહેનો, તેમ છતાં કોઠાસૂઝથી વિશ્વાસ અને એક અદમ્ય ઈચ્છા કે આ બહેન બિચારી દુખી છે, એના દુઃખ અને દર્દ ઓછા થાય મટી જાય એના માટે આપણે પ્રયાસ કરવો જોઈએ, એવી એક ભાવના સાથે આ બધા જુદા જુદા જિલ્લાઓની અંદર કામ કરી રહ્યા છે। આ બધાની પાસે મારી એક અપેક્ષા છે બહેનો, કે રાજ્ય સરકારની જેટલી પણ યોજનાઓ છે આ યોજનાઓ આપણી બહેનો સુધી કમસે કમ પહોંચે એના માટે તમે બધા પ્રયત્ન તો કરો જ છો, પરંતુ વધુ પ્રયાસ થાય એના માટે પ્રયાસ કરવો જોઈએ। અહીં હું પૂછીશ તમને બધાઓને, જરા જો એ કામ તમે કર્યું હોય તો હાથ ઊંચો કરજો બહેનો। આપણે ત્યાં બીપીએલ કાર્ડ ધરાવતા ભાઈ બહેનોને તો રાજ્ય સરકાર તરફથી આરોગ્યની બધી સેવાઓ મફતમાં મળે છે, પણ બીપીએલ કાર્ડ નથી, આવક ઓછી છે,
અને ઘરમાં કોઈ પણ બીમારી આવે છે તો ક્યાં જવાનું? પૈસા ખિસ્સામાં હોય નહીં, અને એટલે કોઈની સામે હાથ લાંબો કરવો પડે. આવી પરિસ્થિતિમાં જ્યારે પરિવારો મુકાઈ જાય ત્યારે આપણે વિચાર કર્યો કે જેમની વાર્ષિક આવક પરિવારની 1,20,000 રૂપિયા હોય એ પરિવારને 2,00,000 રૂપિયાનું માં વાત્સલ્ય કાર્ડ આપવું. આ કાર્ડ બહેનો પરિવારો ભેગા મળીને લે, આવકનું સર્ટિફિકેટ મેળવે અને આરોગ્ય વિભાગમાંથી માં વાત્સલ્ય કાર્ડ મળે અને આવા આકસ્મિક સંજોગોની અંદર કઈ પણ બીમારી આવી જાય તો આ કાર્ડ લઈને તમે જે નક્કી કરેલી હોસ્પિટલો છે એમાં પહોંચો તો 1 પણ રૂપિયાના ખર્ચ વગર તમારી સારામાં સારી સારવાર પ્રાઇવેટ હોસ્પિટલોની અંદર થાય. આ છેલ્લા 2 વર્ષથી આપણે આ કામ શરૂ કર્યું છે બહેનો. હવે મારો પ્રશ્ન તમને એ છે કે તમારામાંથી કેટલા બહેનોએ માં વાત્સલ્ય કાર્ડ કઢાવ્યું છે? કઢાવ્યું હોય તો હાથ ઊંચો કરો. ક્યાંય બહુ ઓછા હાથ ઊંચા થાય છે બહેનો? એવું છે. તમને આ સ્કીમ, આ યોજનાની ખબર છે ખરી? જો ખબર હોય તો આ કાર્ડ લઈ લો, ઘરમાં મૂકી રાખો અને આવા કોઈ સંજોગો ઉભા થાય તો એનો ઉપયોગ કરો. અત્યાર સુધીમાં અનેક અનેક પરિવારોએ માં કાર્ડ લીધું છે અને એ જે હોસ્પિટલોમાં એમણે સારવાર કરાવી છે એ હોસ્પિટલને સીધું રાજ્ય સરકાર એનો ખર્ચ આપે છે અને એવો 1 જ વર્ષની અંદર 176 કરોડ રૂપિયા રાજ્ય સરકારે આવા બહેનો ભાઈઓની સારવાર માટે આજ સુધીમાં ખર્ચ કર્યો છે. બહેનો 176 કરોડ રૂપિયા. જો આ માં વાત્સલ્ય કાર્ડ તમે ન લીધું હોત તો જે પરિવારો પ્રાઇવેટ હોસ્પિટલમાં ગયા એમના બધાના ભેગા થઈને 176 કરોડ રૂપિયા તમારા બધાના ખિસ્સામાંથી ગયા હોત. હવે આ 176 કરોડ રૂપિયા રાજ્ય સરકારે તમારા બચાવ્યા અને આ કાર્ડ દર વર્ષે મળવાનું છે બેન. એવું છે, દર વર્ષે કાર્ડ મળવાનું છે. વપરાઈ જાય ત્યાર પછી પણ રાજ્ય સરકાર આ કાર્ડ આપતી રહેવાની છે. એવું છે. મારી કોઓર્ડિનેટર બહેનોને વિનંતી છે, મને બધા અહીં મળ્યા અને સરસ મજાના, હું પણ ઉચકી નહોતી શકતી, કેટલું 20 કિલો હતું, 25 કિલો હતું, 5 કિલો, 5 કિલો, અને 33 જિલ્લાઓની અંદરથી આવેલી બહેનોએ કેટલી કાળજી લીધી કે અમે જઈએ છીએ. મેં ફૂલોની તો ના જ પાડી છે, આ ફૂલો જેવા તમે બધા બેઠા છો રંગબેરંગી, એ જ મારા માટે તો ફૂલો છે બેન. એવું છે, એ જ તમે મારા ફૂલો છો. એવું છે. પણ આપણા ગરીબ ઘરના મધ્યમ વર્ગના બાળકો જ્યારે આંગણવાડીની અંદર આવતા હોય અને કુપોષિત બાળકો હોય તો એમને જરા સારું ભોજન, સ્વાદિષ્ટ ભોજન આમ તો સરકાર પૂરું પાડે છે બેનો. આપણે એક ભાવના સાથે કે ભલે પરિવારનું બાળક આપણું નથી પણ મારા પડોશનું બાળક કે મારી સોસાયટીનું બાળક એ પણ મારું બાળક છે એવો એક ભાવ આપણા સૌમાં આવે અને એટલા માટે સન્માનની અંદર ફ્રૂટ્સ આપો અથવા તો અનાજ કઠોળ જે આપવું હોય તો તમે આપી શકો છો અને ના આપો તો કોઈ વાંધો નથી બેન. એવું છે, આપવું એ ફરજિયાત નથી. એવું છે, એ તમારી મનની બાબત છે. એવું છે, તમારી ઈચ્છાની બાબત છે. એવું છે. અને એના પછી જે બહેનો આવી એ તો એ જે કામ કરે છે ત્યાં કોઈ વારલી પેઇન્ટિંગ કરે છે, કોઈ મોતીમાંથી સરસ મજાના તોરણ વગેરે બનાવવાનું કામ કરે છે અને બજારની અંદર વેચીને પોતાના પરિવારની આર્થિક ઉન્નતિ થાય એના માટે પરિશ્રમ કરી રહ્યા છે, એ બધું જ મને ભેટ સ્વરૂપે આપી બહેનો. અને એટલા માટે તમારા બધાઓનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું આ બધી જ ભેટ સોગાદો મને આપવા માટે. પણ હું તમને ખાતરી આપું છું કે આમાંની 1 પણ ભેટ હું મારા ઘરે લઈ ન જતી આવું છું. મારા ઘરે કોઈ ભેટ નથી આવતી બહેનો, નહીતર તો મારો આખી દીવાલ વારલી પેઇન્ટિંગથી જ ભરાઈ ગયો હોય.
પણ સરકારમાં જમા થાય છે બેન, બધી જ કિંમતી હોય, સોનાની હોય, ચાંદીની હોય, ગમે તે હોય, સરકારમાં સીધી જમા થઈ જાય છે અને એનો ઓક્શન થાય છે, હરાજી થાય છે, અને એ હરાજીમાંથી મળેલી રકમ એ આપણી દીકરીઓ જે ભણી રહી છે, દસમા ધોરણમાં જે નંબર લઈ આવે છે, બારમા ધોરણની અંદર જે લાવે છે, મેડિકલ એન્જિનિયરિંગમાં ભણે છે, એમની ફી, એમના પુસ્તકો, એ બધું આપવામાં આ બધી રકમ ત્યાં જતી હોય છે બેન, એવું બધી રકમ ત્યાં જાય છે. અને અત્યાર સુધીમાં જે વિતરણ થયું એ તો ગયું, પણ આજે પણ આપણી પાસે 70 કરોડ કરતા વધારે રકમ પડી છે, જેનો ઉપયોગ વધુ ને વધુ બહેનોને પ્રાપ્ત થાય, આપણી દીકરીઓ આગળ વધે એના માટે એનો ઉપયોગ કરવાનો મેં વિચાર કર્યો છે. 1 લાખ આપતા આવીશું તો 2 લાખ આપશું, આ રકમને પાડીને કરવાનું શું એવું છે. અને એ કોઈ સરકારની રકમ નથી મિત્ર, એવું છે કે જેથી કોઈ આપણને પૂછી શકે એવું કે ક્યાં વપરાયા. આ સમાજે આપેલી ભેટ છે, અને સમાજે જ્યારે ભેટ આપે છે ત્યારે એનો ઉપયોગ સમાજ માટે જ થવો જોઈએ, એવું છે. અને એટલા માટે આપણે એ કરતા રહ્યા છીએ. એક તો આ વાત મારી આપની સમક્ષ છે, અને અમારી બહેનોને મારી વિનંતી છે કે 1,20,000 નું કાર્ડ આની અંદર કામ કરતી બહેનોએ જો ન કઢાવી હોય તો કઢાવવા માટેનો આ પ્રયાસ કરજો, અને એનો ઉપયોગ તમારા પરિવાર માટે કરજો કે જેથી કરીને 20-25-50 હજાર રૂપિયા બચી જાય, તો એનો ઉપયોગ આપણે આપણા બાળકોના અભ્યાસ માટે, એમના પુસ્તકો માટે આપણે એનો ઉપયોગ કરી શકીએ બેન. એક બાજુ બચત થાય, તો બચત રકમ એ બાળકોના શિક્ષણમાં વપરાય, અને આપણું એક હોનહાર બાળક આગળ વધે એના માટેનો પ્રયાસ આપણે બધાએ સાથે મળીને કરવાનો છે. બીજું, હવે મારો બીજો પ્રશ્ન, આ બધા બહેનો આપ બેઠા છો, સામે પણ બેઠા છો, ટોયલેટ કેટલાના ઘરમાં છે બતાવો? ટોયલેટ મતલબ સંડાસ કેટલાના ઘરમાં છે? જરા હાથ ઊંચો કરો. તો આપણે ટોયલેટ બાંધવા માટેનું અભિયાન ચલાવ્યું છે બહેનો, એવું છે. ટોયલેટ જોઈએ કે ના જોઈએ વાત કરો પેલા. ઘરમાં ટોયલેટ જોઈએ કે ના જોઈએ? જોઈએ ને. તો તમારા ઘરમાં ના હોય તો શું કરશો? પતિને પકડજો અને એમને કહેવાનું, ભાઈ સરકાર 12,000 રૂપિયા આપે છે, એનો ઉપયોગ કરીને ઘરમાં ટોયલેટ બને એના માટેનો વિચાર કરજો બહેનો. ગઈકાલે જે બહેનો સરપંચ બની અને સરપંચ તરીકે પોતાના ગામની અંદર 100% ટોયલેટ પૂર્ણ કર્યા, એવા બહેનો, સરપંચ બહેનો અને સરપંચ ભાઈઓનું સન્માન કાલે આપણે ગાંધીનગરની અંદર મહાત્મા મંદિરની અંદર કરી બહેનો. જે સારું કામ કરે છે એને હંમેશા પ્રોત્સાહિત કરવા જોઈએ, અને સુંદર મજાની કામગીરી કરનાર આપણી આ બહેનો છે, આપ બધા તમારા પોતાના ત્યાં ટોયલેટ હોય, પરંતુ તમે એ જોજો બધા કે આપણા ગામની અંદર બધાના ટોયલેટ પૂરા થયા છે, એ પણ જોઈને એમને મદદરૂપ થવા માટેનો પ્રયાસ તમે કરશો તો વધારે વેગથી આ કામ આપણે પૂર્ણ કરી શકીશું બેનો. ત્રીજું, હમણાં આ 6-1 મહિનાની અંદર બહેનો આપણે ખૂબ મોટી ભરતી કરવાના છીએ. ક્લાર્કની જાહેરાતો આવશે, પોલીસની અંદર કોન્સ્ટેબલની જાહેરાતો આવશે, એવી જુદા જુદા પ્રકારની ઘણી બધી જાહેરાતો ધીરે ધીરે કરીને આવશે, અને તલાટીની આવશે, ગ્રામ સેવકની આવશે. આ બધી જાહેરાતો જ્યારે આવશે ત્યારે અત્યારે દરેક જિલ્લાની અંદર મેં મારા અધિકારીઓને કહ્યું છે કે તલાટીની પરીક્ષા જેમણે પણ આપી હોય એના કોર્સિસ શરૂ કરવામાં આવે, ફ્રી કોર્સિસ શરૂ થાય,
एक पण रूपियो लीधा वगर एवं बजार नी अंदर जाहिर में आ बधा शीखवाड़े छे त्यारे 20,000-25,000 रूपया फी लईने शीखवाड़े छे अने एटला माटे पूरा राज्य नी अंदर ग्राम सेवक नी परीक्षा होय तलाटी नी होय क्लार्क नी होय कोंस्टेबल नी होय कोई पण भर्ती होय एनी अंदर तमारा परिवार नी अंदर ग्रेज्युएट थयेला छोकरा छोकरीओ होय तो आ तालीम लेवा माटे अचूक मोकलजो एवं जो तालीम मळी गई हशे थोड़ुक ज्ञान प्राप्त कर दीधु हशे तो तमारा बाळकोने पण आ जुदा जुदा प्रकारनी राज्य सरकारनी सेवाओ करवा माटे तमने एनो लाभ प्राप्त थशे एवं घणी वखत आ बधी बाबतोनी आपणने खबर नथी होती एवं पेपरोमां जाहेरातो आवे टीवीमां जाहेरातो आवे पण आपणे एनाथी अजाण थईए छीए पेपर वांचता नथी होता અને એટલા માટે અવારનવાર અમારી બહેનો ફરિયાદ કરતી આવે છે કે અમને ખબર નહીં પડી અમારા દીકરાને નોકરી ન મળી એવું છે અને એટલા માટે જાગૃતિ લાવવાની જરૂરિયાત છે અને તમારા ત્યાં ચાર પ્રકારના જુદા જુદી સમિતિઓ બની છે જે સમિતિઓ જુદા જુદા પ્રકારનું કામ કરે છે એ સમિતિઓના માધ્યમ દ્વારા તમે આ કામ સર્વિસ માટેનું કામ મળે તો સારું છે કારણ કે આપણે તો મેરિટમાં કરીએ છીએ બધું મેરિટ સિવાય કશું હોતું નથી અને એટલે સમાજની અંદર કોઈ અસામાજિક તત્વો લેભાગુ તત્વો તમારી પાસે આવીને એમ કે તલાટીની અંદર હું તમને નોકરી અપાવી શકીશ આટલા રૂપિયા તમે આપો ત્યારે મહેરબાની કરીને એમાં પડતા નહીં મહેરબાની કરીને એમાં પડતા નહીં બેન એવું કારણ શિક્ષકની નોકરી હોય તલાટીની સર્વિસ હોય ગ્રામ સેવકની સર્વિસ હોય એ પરીક્ષા થાય અને પરીક્ષાની અંદર જેમના માર્ક્સ વધારે સારા આવ્યા હોય મેરિટ બને અને મેરિટ બન્યા પછી 1,000-1,500-2,000 લોકોને નોકરી આપવાની હોય તો મેરિટના આધારે એમને ઘેર બેઠા ઓર્ડર મળી જાય છે આવી વ્યવસ્થા આપણે ગુજરાતની અંદર કરી છે અને એટલા માટે ક્યાંય પણ મારી બહેનો કોઓર્ડિનેટર બહેનો કે કોઈ પણ હોય ક્યાંય પણ પડતા નહીં કોઈ પણ આવા અસામાજિક તત્વો તમને મળવા માટે આવે તો તમારા ત્યાં સખી મંડળો છે કે મને ખબર નથી પણ આપણે ત્યાં લગભગ 2-2.5 લાખ સખી મંડળો છે બહેનો હું પછી તમારા કોઓર્ડિનેટર વગેરેને મળવાની છું એટલે શાની જરૂરિયાતો છે શું આવશ્યકતાઓ છે એ બધું બેસીને એમની સાથે ચર્ચા કરીશું આપણે અને ભવિષ્યની અંદર તમે શું કરવા માંગો છો એ પણ જોયા પછી પૂરતી મદદ મહિલા સમક્ષને રાજ્ય સરકાર તરફથી મળશે બેનો એવું પણ આ સખી મંડળો પોતપોતાની રીતે સખી મંડળો બનાવે છે બચત કરે છે અને બચત કર્યા પછી બેંકોની અંદર એમની બચત જમા થાય છે એમને થોડી તાલીમ મળે છે અને તાલીમ મળ્યા પછી રાજ્ય સરકાર એમને ઓછા ભાવની લોન કોઈને 2 લાખ કોઈને 3 લાખ કોઈને 5 લાખ માત્ર 5% લોન નું વ્યાજ તમારે ભરવું પડે બાકીનું 7% વ્યાજ એ રાજ્ય સરકાર ભરી રહી છે જો આવા પ્રકારની સખી મંડળના માધ્યમ દ્વારા તમે બધા એકત્ર થઈને કોઈ નાનું મોટું કામ કરવા માંગતા હો તો એમાં પણ આપણે જોગવાઈ કરી શકીએ છીએ અને તમે પણ એનો લાભ પ્રાપ્ત કરી શકો છો બેનો કૃષિ ક્ષેત્ર હોય તો કૃષિ ક્ષેત્રમાં પણ બહેનો જ્યારે પશુપાલન કરી રહી છે અને એમાં સૌથી વધુમાં વધુ કોઈ પણ ખેતરમાં જ્યારે પણ રોડ ઉપરથી પસાર થાવ ત્યારે બહેનો જ કામ કરતી દેખાય ભાગ્યે જ કોઈ પુરુષ દેખાતો હોય એવું બરાબર કે નહીં ભાગ્યે જ કોઈ પુરુષ દેખાતો હોય બહેનોના જ હાથમાં બધું માત્ર પૈસા હાથમાં નહીં તમારા નામે બેંક એકાઉન્ટ છે હવે તો નરેન્દ્રભાઈ મોદીએ પાછળ પડીને બધાઓના બેંક એકાઉન્ટ કરાવ્યા છે જેથી કરીને તમને મળતી રકમ સીધા જ બેંકની અંદર જાય એટલે ક્યાંય આડી અવળી થાય જ નહીં એવું પણ બહેનો પશુપાલન કરતી બહેનોને પણ એમને ગાય ભેંસ કોઈ પણ ખરીદવું હોય
तो राज्य सरकार लोन अपावे छे अने लोन मां पण 7% व्याज राज्य सरकार भरी रही छे बेन आउस तो आनो लाभ તમે ગામડાની અંદર છો તો એનો લાભ પણ તમે લઈ શકો છો બેન એવું તો આવી અનેકવિધ યોજનાઓ રાજ્ય સરકારની છે આ બધી યોજનાઓની પુસ્તિકાઓ તૈયાર થયેલી છે હું બહેનોને વિનંતી કરીશ કે આ પુસ્તકો વગેરે આ પ્રાપ્ત કરો અને એની અંદર લાભાર્થી શોધીને તમારા સુધી રાજ્ય સરકારનો લાભ પહોંચે માટે પણ પ્રયાસ કરવો જોઈએ અને બીજું પોતપોતાની રીતે પણ આગળ આવવા માટેનો પ્રયાસ કરવો જોઈએ જો બધું જ આપણે સરકારના ઉપર આધારિત બનાવી રહીશું તો પછી શક્ય નહીં બને બેનો હું જાણું છું કે અનેક એવી બહેનો છે કે ઘેર બેઠા ઘરનું કામ કરતા કરતા 2000-5000 રૂપિયા કમાતી થઈ છે અમારા ટોયલેટ બાંધવાનું કામ માતાઓ કરી રહી છે કલ્પના કરી શકો છો તમે બહેનો કરી રહી છે એમને આપણે તાલીમ આપી બહેનો આગળ આવી કડિયા કામ કરવા માટે અને સુંદર મજાનું કામ કરીને ઘર ઘર ટોયલેટ બનાવવા માટેનું કામ બહેનો કરી રહી છે લગ્ન પ્રસંગો બહેનો જ્યાં પણ જુઓ ત્યાં લગ્ન પ્રસંગની અંદર પીરસવાનું કામ હોય કે રસોઈ બનાવવાનું કામ હોય આ બધું જ બહેનોએ પોતે સ્વીકાર્યું છે અને એમાં મજાની વાત એ છે કે એક દિવસનું કામ પીરસવાનું કામ પૂરું થઈ જાય ભોજન પણ ત્યાં જ અને પછી જે કંઈ મીઠાઈ વગેરે વધે તો બધું જ આ બહેનોને આપવાનું કામ ભાઈઓ કરતા હોય છે આવી પ્રવૃત્તિઓ પણ બહેનોએ પોતે શોધી કાઢી છે સિઝનની અંદર સિઝનમાં તેલની સિઝન આવે ઘઉંની સિઝન આવે ચોખાની સિઝન આવે ત્યારે હોલસેલની અંદર ખરીદે એક સાથે બધું ખરીદે અને પછી નીચે બહેનોને વિતરણ કરે અને એક ડબ્બા 10 રૂપિયા મળે 300 ડબ્બા વેચ્યા હોય હોય તો 3000 રૂપિયા કમાઈ લે બેન તો આવા નાના નાના કામ સમગ્ર ગુજરાતની અંદર મારી મહિલા શક્તિ કરી રહી છે બેન અને રાજ્યના વિકાસની અંદર ભાગીદાર બની રહી છે આપણે બધા કહીએ છીએ કે ભાઈ ગાડીના 2 પૈડા સરખા હોવા જોઈએ એવું પણ 1 પૈડું મોટું હોય ને 1 પૈડું નાનું હોય તો ગાડું બરાબર ના ચાલે એવું અને એટલા માટે મહિલાઓમાં રહેલી શક્તિ એમની આવડત એ બધું જ જો રાજ્યના વિકાસની અંદર ભળે તો રાજ્યનો વિકાસ તેજ ગતિએ થતો હોય છે બેનો એક વિશેષ વાત અને મારા દિલ સાથે સંકળાયેલી બાબત છે ICDS યુનિટ મતલબ કે માતાઓ સગર્ભા માતાઓ આપણી દીકરીઓ અને જન્મતા પહેલાની પ્રેગ્નન્ટ વુમન અને ત્યાર પછી જન્મેલા બાળકો એ આપણા સૌના માટે ચિંતાનો વિષય છે બેન એવું વર્ષોથી આપણી એક માન્યતા રહી કે ભાઈ પ્રેગ્નન્ટ વુમન ઠીક છે હવે સારા ઘરના પરિવારો હોય તો એની કાળજી લે 8-9 મહિના માટે પણ સામાન્ય પરિવારને ગરીબ પરિવાર ના ઘરની અંદર જ્યારે માતાને બાળકનો જન્મ આપવાનો હોય છે ત્યારે અપૂરતો ખોરાક મળવાને કારણે અથવા કોઈ ને કોઈ ખામીઓને કારણે એવા બાળકો જન્મે છે કે આપણને બાળકની ચિંતા થાય કે મોટો થશે કેવી રીતે આવું અને મેં એવા ઘણા બધા બાળકો હોસ્પિટલોની અંદર જોયા છે બેન એવું અને એટલે આપણે એ ચિંતા કરી છે અને એનો એક નવું સ્વરૂપ બાલ અમૃતમ ની એક પેસ્ટ બનાવીને જે બાળકો એકદમ નબળા છે બચાવવા માટે પ્રયાસ કરવો પડશે એવા બાળકોને આવું એક બાલ અમૃતમ
તૈયાર કર્યું છે આપણે એ અમને આપીએ જેથી કરીને બાળકો પણ ધીરે ધીરે કરીને સશક્ત બનતા જાય એવું છે. આપ એટલી કલ્પના કરો ચાલી પણ ન શકતું હોય બાળક વર્ષ બે વર્ષ થયું હોય એ બાળકની માતાને કેટલી બધી ચિંતા હોય એવું છે કે આને મારે કરવું શું એવું છે. આપણી સગર્ભા માતા એને પૂરતો અને પૌષ્ટિક આહાર અને જે તત્વોની જરૂરિયાત હોય એ તત્વો જો એને ન મળે તો કેવા બાળક તો એ જન્મ આપે એવું છે. મારી ઈચ્છા છે કે 100% ડિલિવરી હોસ્પિટલમાં થવી જોઈએ. શા માટે કોઈ બહેને ઘરમાં ડિલિવરી કરાવવી પડે? હવે તો 108 ની સુવિધા છે, ખિલખિલાટ ગાડીની સુવિધા છે. ડિલિવરી પછી ઘરે જવું હોય તો તમે ખિલખિલાટમાં જાઓ. જો આટલી સગવડો આપણી સરકારે આપણને આપી હોય અને તેમ છતાં પણ માતાનું બાળક ડિલિવરીની અંદર મૃત્યુ પામે અથવા મૃત્યુ પામેલું બાળક જન્મે ત્યારે પરિવારને કેટલો આઘાત થતો હશે. અને એટલે રાજ્ય સરકારે આખા આઈસીડીએસ યુનિટને સઘન બનાવવા માટે ઘનિષ્ઠ પ્રયાસો શરૂ કર્યા છે બેન. અને હું એમ કહીશ કે બીજા બધા કામો તો બરાબર છે, રોડ આપ્યો હોય, પાણી જાય, આ જાય, તે જાય, પણ જે આવતીકાલનું આપણું ભવિષ્ય છે, આવતીકાલનું ગુજરાત અને આવતીકાલનું ઇન્ડિયા ભારત જેના હાથમાં આવવાનું છે, એવા બાળકો જો આવા અસ્વસ્થ હોય, કુપોષિત હોય, નબળા હોય, વિકલાંગ અને દિવ્યાંગ હોય તો શું ભારતની ઉજ્જવળ પરંપરાઓ જાળવી શકાશું ખરે? અને એટલા માટે આપણે આવતીકાલના ભવિષ્યને બચાવવું જોઈએ, એવું સશક્ત બનાવવું જોઈએ, શિક્ષિત બનાવવું જોઈએ, સંસ્કારી બનાવવું જોઈએ, એવું એના માટેનો આપણો પ્રયાસ છે બેન. એવું બીજું, અહીં જે નારી અદાલતો આપણે ચલાવી મિત્રો, એવું એની અંદર મેં તો સ્ટડીઓ કર્યો નથી પણ અનુભવથી હું કહું છું, અનુભવથી કહું છું, મોટા ભાગના પ્રશ્નો જે સમસ્યાઓ પરિવારોની અંદર ઉપસ્થિત થાય છે, એક આર્થિક પ્રશ્નો ઉપસ્થિત થાય છે, એને લીધે ઝઘડા થાય છે, બીજા દીકરીઓનો જ જન્મ થતો જાય, દીકરીઓનો જ જન્મ થતો જાય, એમાંથી ઝઘડા શરૂ થાય છે. બધા એમ જ માને છે કે દીકરીઓ બધી જન્મે છે એટલે ખોડ ખાપણ જે ગણો તે માતાની છે, વાસ્તવમાં એવું નથી. કેટલાક બાળકો બધા દિવ્યાંગ જ જન્મતા કરે એવી પણ પરિસ્થિતિ છે, કેટલાક માતાઓ બાળકને જન્મ જ નથી આપી શકતી એવી ખામીઓ ધરાવતી માતાઓ પણ આપણી પાસે છે. અને એને કારણે ઘરોની અંદર આ બધી સમસ્યાઓ હોવાને કારણે મારા મારી સાસુ વહુના ઝઘડા, પતિના ઝઘડા, આ બધું ચાલે છે, મેણા ટાણા સાંભળવા પડે, દીકરાનો જન્મ તું આપતી નથી. અને એટલા માટે જ્યારે આખી દુનિયાની અંદર ટેકનોલોજીનો વિકાસ થયો છે, નવા નવા સાધનો આવ્યા છે, નવી નવી ટેકનોલોજી આવી છે, અને એટલે મારી એક ઈચ્છા છે વુમન એન્ડ ચાઇલ્ડ કેર હોસ્પિટલ સ્પેશિયલ આવા જ માતાઓ માટે બનાવી એવું છે, આવી જ માતાઓ માટે બનાવી એવું છે. અને આ બધું શક્ય છે બહેનો, એવું છે. બહેનોને એ નથી ખબર કે 8-9 મહિનાની અંદર 3 વાર, ઓછામાં ઓછું 3 વાર સોનોગ્રાફી કરાવવી જોઈએ. 2 મહિના પછી સોનોગ્રાફી, 4 મહિના પછી સોનોગ્રાફી, 8 મહિને સોનોગ્રાફી. બહેનો હમણાં જે કેન્સર પીડિત બહેનોની જે કાર્યક્રમ થઈ રહ્યો છે અને જે પ્રેગ્નન્ટ વુમન છે
એ બધાઓને સોનોગ્રાફીની મદદથી આપણે કમ્પલસરી એની સોનોગ્રાફી કરવી એવો નિર્ણય કર્યો છે. આપ કલ્પના નહીં કરી શકો બહેનો, એવું છે. એમાં કેટલી બહેનો એવી નીકળે છે કે જેનો ગર્ભ એ ગર્ભાશયમાં નથી હોતો પણ ગર્ભાશયની નળીની અંદર હોય છે અને આપણને ખબર જ નથી. આવું ગર્ભાશયની નળીની અંદર ગર્ભ મોટો થતો જાય તો ત્રીજા મહિને કે ચોથા મહિને નળી આખી તૂટી જાય અને માતાનું મૃત્યુ થઈ જાય. એવું માતાનું મૃત્યુ થઈ જાય બેન. એવું ગર્ભ હંમેશા ગર્ભાશયમાં જ ઉછરે બેન. એવું આ એક ખામી છે, પણ એ ખામી ત્યારે જ આપણને ખબર પડે કે જ્યારે સોનોગ્રાફી કરાવી હોય ત્યારે. એવું અને જો ગર્ભ એના દવાઓથી જો ગર્ભાશયની અંદર સ્થાપિત થાય તો બરાબર છે, પણ જો એ સ્થાપિત ન થાય તો પછી આખી ટ્યુબ કઢાવી નાખવી પડે બેન. એવું છે અને પછી જિંદગીમાં કોઈ દિવસ બાળકને જન્મ ન આપી શકે. એવું છે તો આવા પરિવારો પણ આપણે ત્યાં છે અને એટલે કમ્પલસરી ત્રણ વાર, ઓછામાં ઓછું ત્રણ વાર બહેનોએ સોનોગ્રાફી કરાવવી પડે. બાળક ગર્ભની અંદર ઉછરતું હોય છે ત્યારે એ સ્વસ્થ છે કે નહીં, એ રોગીશ છે કે નહીં, એની દવા થઈ શકશે કે નહીં. ડાયાબિટીસ વાળા બાળકો જન્મે છે, ટાઈફોઇડથી ગ્રસ્ત બાળકો જન્મે છે. તો આવા બાળકોનો ઈલાજ, આવી માતાઓનો ઈલાજ કોઈ સામાન્ય હોસ્પિટલોની અંદર શક્ય નથી અને એટલા માટે અમદાવાદની અંદર વુમન એન્ડ ચાઇલ્ડ કેર હોસ્પિટલ શરૂ કરવાની આપણે તૈયારી કરી રહ્યા છીએ અને ટૂંક સમયની અંદર આ કામનો આરંભ થશે બેનો. એવું શા માટે બહેનોએ દુઃખી થવાની જરૂર છે? એવું ઈશ્વર ઉપર આપણે બધું છોડી દેતા હોઈએ છીએ. હા, કેટલાક એવા પ્રશ્નો આવશે આપણી સમક્ષ કે કદાચ એનો ઈલાજ નહીં હોય, પણ 50% પણ ઈલાજ કરી શકતા હોઈએ તો 50% બહેનોના પરિવારોની અંદર તો સુખ સૂરજ ઉગશે. મેં તો એવું છે. બીજું, બહેનોના પ્રશ્નો ઉભા થાય એટલે કેટલીક વખત એટલો બધો આઘાત લાગે છે બહેનને. એવું છે અને સ્વાભાવિક લાગે બહેનને. એવું છે આખી જિંદગી એક પરિવાર માટે કામ કરી હોય, આખી જિંદગી એક પરિવાર માટે કામ કરી, બાળકોને ઉછેરવાનું કામ, પશુપાલનનું કામ, કૃષિનું કામ, પરિવારના સભ્યની સેવા, ચાકરી, માદુ સાજુ જે કંઈ હોય બધું કરે અને કોઈ એવી ઘટના બની જાય ઘરની અંદર અને અસંતુલિત સ્થિતિ મગજની પેદા થઈ જાય. અસંતુલિત એટલે પાગલપણું. અને આ પાગલપણું જ્યારે બહેનમાં આવી જાય છે ત્યારે કોઈ પરિવાર સંગરવા માટે તૈયાર નથી હોતી. એવું અને મેં એવા દ્રશ્યો જોયા છે બહેનો. એવું આવી પાગલપણાની અંદર રોડ ઉપર રાતોના રાતો ગુજારનારી બહેનો પણ હતી અને કોઈ અસામાજિક તત્વોએ એમનો લાભ ઉઠાવ્યો હોય અને બાળકને જન્મ આપ્યો હોય એવા પણ ઘટનાઓ આપણે ત્યાં બની છે બહેનો. એવું અને એટલે આ વિષય જ્યારે મારા ધ્યાન ઉપર આજથી 7-8 વર્ષ ઉપર આવ્યો ત્યારે આપણે નક્કી કર્યું પોલીસ દ્વારા કે કોઈ પણ બહેન તમને જ્યારે નજરે પડે આવી ત્યારે એની સીધા જ આવી જગાઓ આપણે ત્યાં છે કે માનસિક અસ્થિર બહેનો અને ભાઈઓ માટે અલાયદી જગાઓ ત્યાં એને પહોંચાડવી જોઈએ જેથી કરીને અસામાજિક તત્વો એનો લાભ ન ઉઠાવે અને ત્યાં એની બધી સેવા થાય. મિત્રો, આખી જિંદગી પરિવારની સેવા કરનાર ના અંતિમ દિવસોની અંદર એની કોઈ સેવા કરનાર ન હોય તો રાજ્ય સરકારની જવાબદારી બને છે કે એની સેવા કરે. એવું અને એટલા માટે બહેનો આ વર્ષે આપણા બજેટની અંદર આવા બે, એક રાજકોટમાં અને એક અમદાવાદની અંદર આવા સેવા આવી બહેનોને કરી શકાય એના માટેના માતૃવાત્સલ્ય યોજના થકી આપણે બે આવા તૈયાર કરવા માંગીએ છીએ જેથી કરીને બહેનો આરામથી એની અંદર રહી શકે અને જીવન વ્યતીત કરી શકે બહેનો. કેટલાક અનાથ બાળકો છે,
कोई जन्म थाया पछी कोक ने कोक जगह छोड़ी चाल्या जाय छे, क्यांक रस्ता ऊपर छोड़ी दे छे, तो आवा बाळकोनु कोण भाई? एनो तो कोई दोष छे नहीं। अने एटले आवा जे बाळको कोई वक्त रोड ऊपर थी मळे छे, कोई ट्रेन में छोड़ी ने जाय छे, कोई एसटी स्टेन्ड ऊपर छोड़ी ने चाल्यु जाय छे, कोई जन्म्या पछी तरत ज क्यांक टोपली में फेंकी दे छे, पर कुदरत एने बचावे छे। कारण ए कंईक नो कंईक काम समाज नी अंदर करवानुं छे, एटला माटे कुदरत एने जन्म आपे छे। तो आवा बाळकोनी जवाबदारी पण राज्य सरकारे उठावी पड़े बहेनो। अने एटला माटे बहेनो हुं तमने एटला माटे कहुं छुं के तमने आ बधी खबर होवी जोईए के क्यांक आवी घटना बने तो क्यां मूकीशुं, एनी चिंता तमने न थाय। तमने खबर होवी जोईए के हा आवा बाळको माटे सरकारनी अंदर जोगवाई छे અને એટલે આપણે ત્યાં એને પહોંચાડી દઈએ ઉસ। અને આવા બે બાલ ગોકુલમ બનાવવા માટેનો નિર્ણય આપણી સરકારે કર્યો છે, અને આવા બે રાજ્યની અંદર બાલ ગોકુલમ આપણે કરીશું, જેની અંદર આવા 500,000 બાળકો, જે આવા અનાથ બાળકો છે, એ પોતે આવે, ત્યાં રહે, ત્યાં અભ્યાસ કરે અને ઉચ્ચતમ શિક્ષણ પ્રાપ્ત કરીને પોતાનું જીવન વ્યતીત કરે બેને ઉસ। આ કામ પણ આપણે કરવા માંગીએ છીએ, આ વર્ષના બજેટમાં પણ જોગવાઈ કરી છે, જગાઓ હું શોધી રહી છું, જગાઓ મળી પણ છે, કાલે એની ચર્ચાઓ પણ થઈ ગઈ છે, અને ભવિષ્યમાં મતલબ કે થોડાક સમયની અંદર એનું ખાતમુહૂર્ત કરીને આપણે આગળ વધીશું। તો બહેનો મેં આ બધી વાત તમારી સમક્ષ એટલા માટે મૂકી છે કે આપણે કોઈ પણ બેને દુખી નથી જોવી, બસ પોતાનો સંસાર સારો ચલાવે, અને ઇનકેસ માનો કે કઈ દુઃખ આવી પડ્યું તો એને એમ ન લાગે કે મારું આ સમાજની અંદર કોઈ નથી। તમારું જ્યારે કોઈ નથી ત્યારે તમારી સરકાર, તમારી સાથે સરકાર ખભે ખભા મિલાવીને ઊભી છે, આટલી તમને ધારણા હું આપું છું બેન ઓસ। સરકાર તમારી છે, તમારા માટે છે, અને તમારા થકી પણ છે બેન ઓસ, સરકાર ઓસ તમારા થકી પણ છે। આપણે બધા ભેગા મળીને એવું સુંદર કામ કરીએ કે જેથી કરીને દરેક બહેનને એમ થાય કે હું દુખી છું, લાવો નારી અદાલતમાં જઈએ, લાવો ફલાણી જગાએ જઈએ, મહિલા સુરક્ષા સમિતિને બહેનને મળીએ જેથી મારો પ્રશ્ન પતી જશે, એવું મહિલા આયોગમાં જઈએ જ્યાં આપણો પ્રશ્ન પતશે, એવું અદાલતોના દ્વાર ન ખટખટાવવા પડે, આર્થિક રીતે કોઈ પૈસાનો ખર્ચ ન થાય, એવી આ બધી વ્યવસ્થાઓ છે મિત્ર। 181 ની અભયમ આ તમારા માટે જ છે બેન એવું, અને સારી સેવા, સુંદર સેવા કરી રહ્યું છે બધું જ। તેમ છતાં ગુજરાતની અંદર નારી સુરક્ષિત છે એટલું હું ચોક્કસ કહીશ બેન એવું। રાતના 8 વાગે, રાતના 12 વાગે, રાતના સવારના 4 વાગે તમે આવે જ ને બધા રાતોની મુસાફરી કરીને, એ બીજા રાજ્યની અંદર શક્ય નથી આવું બધું, એવું એ ગુજરાત રાજ્યની અંદર શક્ય છે કે સાંજે 8 વાગે નીકળેલી બહેનો આખો પ્રવાસ કરતી કરતી એસટીમાં આવતી અને સવારે 4 વાગે, સવારે 5 વાગે અથવા તો 9 વાગે સુરત શહેરની અંદર પહોંચે એવું વાતાવરણ ગુજરાત સિવાય અન્ય કોઈ રાજ્યની અંદર નથી મિત્રો, કોઈ રાજ્યની અંદર નથી આવું। તમારા બાળકોને અધવચ્ચેથી કદી પણ ઉઠાડી ન લેતા બહેનો એવું। હવે 50% ફી કોલેજના વિદ્યાર્થીઓની સરકાર ભરી રહી છે, એવું 1 થી 8 ધોરણ સુધીના તમામ પુસ્તકો શિષ્યવૃત્તિ સરકાર એકે એક ને આપી રહી છે, એટલે તમારે કોઈ ખર્ચ કરવાની જરૂર નથી। 9 થી 12ના તમામ વિદ્યાર્થીઓને પુસ્તકો ફ્રીમાં આપી રહ્યા છીએ, પુસ્તક ખરીદવા માટે કોઈ પૈસાની આવશ્યકતા નથી બેન એવું। અને કોલેજમાં ગમે ત્યાં ભણતો હોય પણ અમુક ટકા 60% કરતા વધારે એ પર્સન્ટેજ લાવ્યો હોય તેની 50% ફી પણ રાજ્ય સરકાર આપી રહી છે, અને એટલા માટે તમારા અડધા કામો તો આપણી સરકારે પૂરા કરી દીધા છે એવું। એ દુઃખી ન થતા તમારા બાળકોને ભણાવજો, સુંદર મજાનું કામ કરજો, અને એકાદ મિટિંગ હું મારી અધ્યક્ષતામાં રાખીશ, તમે આવજો, એમની સાથે આપણે બેસીશું, ચર્ચા કરીશું અને આગળ શું કરી શકાય અને શું કરવું જોઈએ એની ચર્ચા કર્યા પછી આપણે આ કાર્યક્રમને આગળ વધારીશું। આજે આપ સૌને એક સાથે ચારે બાજુ ભરેલું છે,
ચારે બાજુ ભરેલું છે. આમ જુઓ, ચારે બાજુ એવું છે. પત્રકારો જરા જુએ, કારણ કે એમને આદત હોય છે પાછળ 20-25 ખુરશીઓ ખાલી હોય તો એ ફોટો બતાવે છે. જે સત્ય છે એ સત્ય છે ભાઈ બહેન, અને હંમેશા સત્ય રહેવાનું છે એવું. અને એટલે આ બધાએ જે રીતે બહેનોને લાવી અને વ્યવસ્થાઓ કરી છે, થોડી ઘણી વાત અમે બધાએ તમારી સમક્ષ મૂકી છે. આવું બધું અનેક ઘણું આપના માટે છે, એનો ઉપયોગ કરજો અને તમારા પરિવારને સશક્ત બનાવવા માટે મહેનત કરશો તો એક પરિવાર સશક્ત બને અને એવા હજારો પરિવારો સશક્ત બને તો ગુજરાત ઓટોમેટિક સશક્ત બની જ જાય મિત્ર. અને ગુજરાતને આપણે દિવ્ય અને ભવ્ય બનાવવું છે. ગુજરાત આજે દેશની અંદર સર્વશ્રેષ્ઠ ગુજરાત બન્યું છે ત્યારે એની શ્રેષ્ઠતા ઓછી ન થઈ જાય એના માટે સતત આપણે બધાએ સંયુક્ત રીતે પ્રયાસ કરવાનો છે અને એમાં આગળ વધવાનું છે. પાછળ ક્યાંય પણ આપણે નથી પડવાનું એવી અભ્યર્થના સાથે આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આનંદ વ્યક્ત કરું છું, શુભેચ્છાઓ વ્યક્ત કરું છું કે હું ખૂબ ખુશ છું આજે તમને બધાઓને જોઈને કે આજે આપ બધા સુંદર મજાનું કામ કરી રહ્યા છો. ભવિષ્ય ઈશ્વરને પ્રાર્થના કરું કે તમને બધાઓને એટલી શક્તિ આપે કે કોઈ પણ જગાએ પાછા ન પડો એવું છે. કોઈ પણ જગાએ મારી બહેન પાછી ન પડે, હિંમતવાન બને, સંસ્કારી બને, શિક્ષિત પણ બને અને જાગૃત બને એના માટેનો આપણે સૌ પ્રયાસ કરીએ. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત. આપશ્રીના ઉદબોધન માટે આપશ્રીનો ખૂબ ખૂબ ધન્યવાદ. માનનીય મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેન પટેલ આપ સાહેબને વિનંતી, આપના વરદ હસ્તે આ સન્માનીય સન્નારીઓનું સન્માન કરશો. સામા પ્રવાહે તરવા જેવી પરિસ્થિતિમાં પણ તેઓએ હિંમત રાખી છે તો વળી સમાજને ઉપયોગી એવી પ્રવૃત્તિ પણ કરી છે. તેમની આ હિંમતને, તેમના આ કૌશલ્યને આપના વરદ હસ્તે આપશ્રી બિરદાવશો. સાથે જ ઉપસ્થિત તમામ મહાનુભાવો આપશ્રીને પણ વિનંતી કરીશું.